चलो मित्रों 27 मो दाखलो अंडर रूट वन माइनस एक्स स्क्वायर आप विधेय प्रदेश तो चोखी बात है एक्स वालू पद क्या एकदम अंदर से जो तो आज एक्स वालू पद है मित्रों एनी किंमत वर्गमूल अंदर से माटे जीरो ने जीरो थी केवी आवी छे मोटी आवी छे तो आपणे आने आम लई शकीए ध्यान आपजो के वन माइनस एक्स स्क्वायर इज ग्रेटर देन ओर इक्वल जीरो आवी रीते चलो एक्स स्क्वायर हूँ पहली बाजू लई लो छो माटे वन इज ग्रेटर देन ओर इक्वल एक्स स्क्वायर फेरवीने लखी नाखीए माटे एक्स स्क्वायर इज लेस देन ओर इक्वल वन अने आ फेरवीने लखू हवे वर्गमूल लईए त्यारे तमने मैं कीधेलुं छे के मोड ऑफ एक नो वर्गमूल एक हम आए तरह शू लख याद हे तमने माइनस वन लेस देन ओर इक्वल एक्स लेस देन ओर इक्वल वन हम अंतराल स्वरूप लखव हो तो एक्स की किंमत केवी तो संवृत अंतराल माइनस एक थी एक मैं एम कही सकते डोमेन ऑफ एफ इज इक्वल टू संवृत अंतराल माइनस एक थी एक तो मित्रों आ थी गये अपने जवाब तो के सहलो जो फरियार जो एफ एक्स बराबर वर्गमूल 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 अंदर से अंदर ना पद है वन माइनस एक्स स्क्वायर तो छेल्ला वर्गमूल अंदर जो एक्स वाला पद है एने आपणे लईने वात चाले तो शुं करवानो तो वन माइनस एक्स स्क्वायर वर्गमूल अंदर ना पद जीरो ने जीरो थी मोटो एक्स स्क्वायर बेली बाजू पछी आना फेरवीने लखो वर्गमूल लेशो बे घात काढो छो माटे मोटो लखवानो एक नो वर्गमूल तो एक ज आवशे हवे मित्रों आ जे पद छे एने लखवानी रीत आने मानांक स्वरूपे कहेवाय शुं कहेवाय मानांक स्वरूपे પછી નીચે જે લખ્યું એને અસમતા સ્વરૂપે કહેવાય આને કહેવાય અસમતા સ્વરૂપે અને એની નીચે જે લખ્યું એને કહેવાય અંતરાલ સ્વરૂપે આ બધાનો અર્થ એક જ છે આ બધાનો અર્થ એક જ થાય બરાબર છે માનાંક સ્વરૂપ અંગ્રેજીમાં મોડ્યુલસ ફોર્મ અસમતા સ્વરૂપ ઇનઇક્વાલિટી ફોર્મ અંતરાલ સ્વરૂપ ઇન્ટરવલ ફોર્મ આ ત્રણેય સ્વરૂપ છે અર્થ એક જ છે एक्स की किंमत माइनस वन थी वन सुधी है माइनस वन थी वन सुधी आपने शू मिली गय प्रदेश चलो मित्रों 28 मो दाखलो जो एफ एक्स बराबर अंडर रूट एक्स माइनस अंडर रूट वन माइनस एक्स स्क्वायर नो प्रदेश शोधो तो मित्रों प्रदेश शोधवाना दाखला ध्यान में रखो कारण की वात पूछे छे बाकी कई पूछात नहीं आमांथी एटले पहला तो प्रदेश एटले शुं तो तमने खबर छे के एक्स की किंमत विधेय क्या चल में से चल की किंमत शू कह प्रदेश याद एटू रखा चल की किंमत एवीज लाइ सको रकम के अव्याख्यायित रही अव्याख्यायित होवी जो नहीं रकम हमेशा व्याख्यायित थाय एवीज किंमत आपणे लई शकीए अव्याख्यायित थाय तेवी लेवानी थती नथी तो जे व्याख्यायित थती होय किंमत एने कहेवाय प्रदेश तो मित्रों पहला जो खास ध्यान आपजो एफ एक्स बराबर अंडर रूट वाळुं पद आप्युं छे तो पहलो नियम आपणे ए लागशे के वर्गमूल अंदर जे पद छे जीरो ने जीरो थी मोटो बीजो नियम पाछो ए लगाडवानो के अंदर नुं पद जे आ छे अंदर एकदम ए वर्गमूल नी अंदर नुं पद पण जीरो ने जीरो थी मोटो ला बे नियम लगाडवाना तो ध्यान आपजो पहला आपणे आनी माटे लगाडीशुं ध्यान आपजो आ जे पद छे एनी माटे वर्गमूल नो नियम आपणे अहींया लगाडीशुं शुं लागशे तो एक्स माइनस अंडर रूट वन माइनस एक्स स्क्वेर इज ग्रेटर देन ओर इक्वल जीरो ओके અને ચાલો હવે આપણે આ જે અંદરનું પદ આ છે આ બીજો રાઉન્ડ કર્યો એ જો એની માટે ફરી વાર વર્ગમૂળનો નિયમ લગાડવાનો કે 1 માઇનસ એક્સ સ્ક્વેર ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ 0 બરાબર છે પછી આમાંથી આવી જે જાવ્યો નહીં આમાંથી અમુક કિંમત નીકળી પણ જશે જુઓ તો પહેલા આપણે સાદરૂપ આપી દઈશું આનું ચાલો વર્ગમૂળ વાળું પહેલી બાજુ લઈએ તો એક્સ ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ અંડર રૂટ वन माइनस एक्स स्क्वायर नेगेटिव पद पेली बाजू गयो केवुं थई गयुं पॉजिटिव हवे मित्रों बंने बाजू स्क्वायर करवानो माटे एक्स स्क्वायर इज ग्रेटर देन ओर इक्वल वन माइनस एक्स स्क्वायर वर्गमूल निकळी गयो माइनस एक्स स्क्वायर ने आ बाजू लईशुं देरफोर एक अने एकला थई जाय तो बे एटले टू एक्स स्क्वायर इज ग्रेटर देन ओर इक्वल वन चलो बे ने पेली बाजू लईए तो एक्स स्क्वायर इज ग्रेटर देन ओर इक्वल टू वन बाय टू हवे मित्रों वर्गमूल लईए तो अहीं आवी जशे मोड ऑफ एक्स इज ग्रेटर देन ओर इक्वल टू वन बाय रूट टू हवे मित्रों खास ध्यान आपजो अहींयाथी बे भाग पड़ी जाय केवा भाग पड़ी जाय तो तमने याद हशे के आवुं ज्यारे पण आवे ने त्यारे तमारे याद राखवानुं के मोड ऑफ एक्स इज ग्रेटर देन ओर इक्वल ए आवे बराबर तो आपणा भाग केवा पड़शे के एक्स नी किंमत माइनस ए अने माइनस ए थी नानी छे के एक्स नी किंमत ए अने ए थी मोटी छे आवा बे भाग पड़े
એનો મતલબ સંખ્યા રેખામાં તમે જાણો છો કે માઇનસ અહીંયા હોય ને પ્લસ અહીંયા હોય, પોઝિટિવ ઇન્ફિનિટિવ નેગેટિવ ઇન્ફિનિટિવ, એનો મતલબ શું થાય કે x ની કિંમત આ બાજુના તીરમાં છે, આ કિરણ જોઈ શકો છો અનંત સુધી જાય, અથવા x ની કિંમત ધ્યાન આપજો આ બાજુના ભાગમાં છે, તે માઇનસ એ અને માઇનસ એથી નાની છે. તો આ રીતે આ બે ટુકડા મળશે, એક્સ તમારો આમાં હોઈ શકે અથવા એક્સ આમ હોઈ શકે, બરાબર છે. તો અહીંયા પણ આપણે એવા બે ભાગ પડશે. તો કેવા ભાગ પડે છે? તો માટે x is less than or equal to minus 1 by root 2, x is greater than or equal to 1 by root 2. હવે મિત્રો આમાંથી જે ભાગ પડ્યા ને એમાં પછી જોવાનું કે ચાલી એવી કિંમત છે કે નહીં. x ની કિંમત માઇનસ 1 બાય રૂટ 2 થી નાની અથવા એના જેટલી છે. તો આ ભાગમાં તમે વિચાર કરો કે x ની કિંમત જો આનાથી નાની એટલે હું માઇનસ 1 લઈ લો, માઇનસ 1 માઇનસ 1 બાય રૂટ 2 કરતા નાનો છે, તો હું માઇનસ 1 લઈને ધારો કે આમાં મૂકો ને તો શું આવે? જુઓ x ની જગ્યાએ માઇનસ 1 મૂકો આમાં, તો માઇનસ 1 અહીંયા મૂક્યો, માઇનસ 1 માઇનસ 1 નો વર્ગ એટલે પ્લસ 1, 1 માઇનસ 1 એટલે 0, તો વર્ગમૂળમાં 0, બરાબર છે. એટલે અહીંયા શું થયું? માઇનસ 1 માઇનસ 0, માઇનસ 1 ગ્રેટર ધેન ઓર ઇક્વલ 0, જે અસત્ય આવે છે. એટલે આ જે પદ છે ને તે અસત્ય થઈ જાય છે, બરાબર. કઈ કિંમત માટે અસત્ય થાય છે? આ કિંમત માટે ધ્યાન આપજો, આના માટે નંબર 1 અસત્ય થાય છે, અસત્ય થાય માટે આ ન લઈ શકાય. તો આપણે એક જ કિંમત લઈ શકાય, આ કિંમત લેવાની, બરાબર છે. પહેલી બાજુ આ નહીં લઈ શકો કારણ કે આમાં મૂકશો તો અસત્ય આવી જાય છે. કઈ કિંમત લીધી મેં? માઇનસ 1, માઇનસ 1 માઇનસ 1 બાય રૂટ થી નાનો છે તો લીધો તો અસત્ય આવે છે. ઓકે, એટલે આપણે આ એક લઈ શકીએ છીએ. હવે મિત્રો આગળ વધીએ પેલી બાજુ, તો એમાં જોઈએ તો એક્સ સ્ક્વેર પેલી બાજુ જશે, માટે 1 ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ એક્સ સ્ક્વેર. ચાલો આને આમ ફેરવીને લખવાનું, માટે એક્સ સ્ક્વેર ઇઝ લેસ ધેન ઓર ઇક્વલ ટુ 1, વર્ગમૂળ લઈએ તો મોડ ઓફ લેસ ધેન ઓર ઇક્વલ ટુ 1. હવે આવું આવે ત્યારે તમને મેં શીખવાડ્યું, યાદ કરજો કે મોડ ઓફ એક્સ લેસ ધેન ઓર ઇક્વલ ટુ એ હોય તો આ કઈ રીતે લખવાનું કે માઇનસ એ લેસ ધેન ઓર ઇક્વલ એક્સ, લેસ ધેન ઓર ઇક્વલ એ. સંખ્યા રેખામાં કેવું આવે? માઇનસ એ, બરાબર છે. અહીંયા આવે પ્લસ એ, ઇન્ફિનિટી આ બાજુ નેગેટિવ ઇન્ફિનિટી. તો આ ભાગ કેવો આવ્યો કે માઇનસ એ થી એમાં અહીંયા સુધીમાં ગમે ત્યાં એક્સ આવે, બરાબર. એ અને માઇનસ એ પણ ગણતરીમાં લેવાના. તો આ પહેલો પોઈન્ટ, આ છે બીજો પોઈન્ટ. આ બે તમારે છે ને મગજમાં બરાબર બેસાડી દેવાના, જેડબલ માટે બહુ કામના છે. ગુજરાત બોર્ડમાં તો આપણે ક્યાં યુઝ થઈ રહ્યા છે એટલે ખાસ. તો મિત્રો આ બે પોઈન્ટ મોઢે કરીના, જયારે આવું આવે ત્યારે આવું કરવાનું, લેસ ધેન ઓર ઇક્વલ આવે ત્યારે આવું કરવાનું. ઓકે, ચાલો અહીંયા આપણે ભાગ કરી નાખીએ. ધેરફોર માઇનસ 1 લેસ ધેન ઓર ઇક્વલ એક્સ લેસ ધેન ઓર ઇક્વલ 1, બરાબર છે. આ કિંમત બની ગઈ. હવે આપણે આ બંનેનો છેદ ગણ લેવાનો. તો આ બંનેનો હું છેદ લઈશ. ચાલો આ બંનેનો છેદ, છેદ લેતા, ચાલો છેદ લેતા કેવો જવાબ આમ વિચારો કે અહીંયા એક્સ આવ્યો તો કેવો હતો કે માઇનસ 1 થી 1 માં છે સંવૃતાંતર, બરાબર. ઇક્વલ છે રડાર પેરું મેં, બરાબર છે. આટલા ભાગમાં એક્સ છે અને આ કેવો આવ્યો, એક્સ ની કિંમત 1/√2 થી 1/√2 અને એનાથી મોટી છે. તો તમે જાણો છો વચ્ચે 0 આવે પછી 1/√2 આગળ જાવ એટલે આવશે. તો ધારો કે અહીંયા છે 1/√2, 1/√2. તો આમાં શું કીધું? એક્સ ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ 1/√2, એ 1/√2 અને એનાથી મોટો છે, બરાબર. આ પોઝિટિવ ઇન્ફિનિટી છે. તો તમારે જોવાનું કે આ જે બંને ભાગ છે, આ ડાર્ક કરેલો તે અને પેલું ઉપર કિરણ ભર્યું તે, આ બંનેનો છેદ ગણ ગયો આવશે. તો 1/√2 જે દેખાય તમને અહીંયા ત્યાંથી શરૂ થાય છે અને અનંત જાય છે, પણ છેદમાં તો તમારે અહીંયા 1 સુધી જ આવે ને. આ કિરણ આમ ગયો તો છેદમાં કેટલો ભાગ આવ્યો? તો 1/√2 થી શરૂ થાય અને 1 સુધી જ લેવાનો. એ ભાગ એવો છે કે જે બંનેમાં ચાલશે. તો બંનેમાં ચાલે એને શું કહેવાય? છેદ. તો માટે આપણો જવાબ કેવો થઈ ગયો? તો ભાઈ 1/√2 થી એક્સ એના જેટલો અથવા મોટો છે પરંતુ 1 થી નાનો છે. તો મિત્રો માટે એક્સ ઇઝ બિલોંગ્સ ટુ સંવૃત અંતરાલ 1/√2 થી 1. આ થઈ ગયો, શું થઈ ગયો? પ્રદેશ. એક્સ ની કિંમત એને શું કહેવાય? પ્રદેશ. એટલે આપણો જવાબ છે સંવૃત અંતરાલ 1/√2 થી 1 સંવૃત અંતરાલ છે. ઓકે, તો એકવાર ફરીવાર જોઈ લો. દાખલા સહેલા હોય છે, થોડુંક એનાલિસિસ કરવાનું અને જે પણ સૂત્ર હું આપું છું એ તમારે મોઢે રાખવાના છે. જો એ આવડી ગયા તો દાખલા અઘરાવતા નથી. તો પહેલા વર્ગમૂળ ની અંદરનું પદ 0 ને 0 થી મોટું, બીજા વર્ગમૂળ ની અંદરનું પદ 0 ને 0 થી મોટું,
चलो नेगेटिव बने पहली बाजू लीधो पॉजिटिव बने बाजू स्क्वेर करो माइनस एक्स स्क्वेर बराबर नहीं आ बाजू टू एक्स स्क्वेर इज ग्रेटर देन ओर इक्वल वन मतलब एक्स स्क्वेर इज ग्रेटर देन ओर इक्वल टू वन बाय टू वर्गमूल लईशो तो अहीं मोड ऑफ आई जाए मोड ऑफ एक्स इज ग्रेटर देन ओर इक्वल टू वन बाय रूट टू જયારે આ પ્રમાણે આવે ધ્યાન આપજો આ પ્રમાણે આવે ત્યારે તમારે બે ટુકડા મળે કેવા ટુકડા મળશે એક્સ ની કિંમત માઇનસ વન બાય રૂટ ટુ જેટલી અથવા એનાથી નાની છે આ બાજુનો ટુકડો હવે પેલી બાજુ એક્સ ઇઝ ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ વન બાય રૂટ ટુ હવે બંને ટુકડા આવ્યા પરંતુ આ ટુકડાનો જવાબ આપણે લઈ શકાય નહીં કેમ ન લઈ શકાય કારણ કે એક્સ ની કિંમત માઇનસ વન લઉં આ શરત પ્રમાણે માઇનસ વન લઈ લો તો આ જે ડાબા જબ્બાનો સંબંધ છે ને એ ખોટો પડે છે કારણ કે આ તો નેગેટિવ છે નેગેટિવ સંખ્યા ઝીરો થી મોટી નથી અને ઝીરો પણ નથી એટલે આ ભાગનું અંતરાલ તમે ન લઈ શકો એટલે આ લઈ શકશો ઓકે ચલો બીજા ભાગમાં સાદરૂપ એક્સ સ્ક્વેર પેલી બાજુ ફેરવીને લખો વર્ગમૂળ લઈ લઈએ મોડ ઓફ એક્સ ઇઝ લેસ ધેન ઓર ઇક્વલ વન એની માટે આ બીજા નંબરનું સૂત્ર મોઢે રાખવાનું કે વચ્ચેનો ભાગ મળે તો માઇનસ વન થી વન માં એક્સ છે માઇનસ વન થી શરૂ કરવાનું અને વન સુધી જાય બરાબર છે હવે મિત્રો આ બંનેનો છેદ લેવો હોય તો માઇનસ વન થી વન માં એક્સ છે ઓકે હવે આમાં શું આવ્યું હતું તો પછી ક્યાં છે વન બાય રૂટ ટુ ને એનાથી મોટો એક્સ છે તો વન બાય રૂટ ટુ ઝીરો પછી આગળ જાવ એટલે આવશે વન થી નાનો છે પણ ઝીરો થી મોટો છે વન બાય રૂટ ટુ તો અહીંયાથી આમ આવશે હવે બંનેનો છેદ એટલે આટલો ભાગ લેવાનો છે ધ્યાન આપજો રાઉન્ડ કર્યો તે ભાગ જુઓ વન બાય રૂટ ટુ થી શરૂ થાય અને એક સુધી જાય છે તો આ બંનેનો છેદ થયો તો આપણો પ્રદેશ થયો સંવૃત અંતરાલ વન બાય રૂટ ટુ થી વન આ છે આપણો જવાબ ચલો મિત્રો દાખલા નંબર 29 રકમ જોઈને ગભરાતા નહીં બહુ સારો દાખલો છે એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ ગુણ્યા વન પ્લસ ટુ ઇન્ટુ એક્સ પ્લસ ફોર રેસ ટુ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ ઘાત છેદમાં છે ટુ માઇનસ એક્સ પ્લસ ફોર રેસ ટુ ઝીરો પોઈન્ટ ફાઈવ પ્લસ એક્સ પ્લસ ફોર ની ઝીરો પોઈન્ટ પાંચ ઘાત અને પ્લસ ચાર ગુણ્યા એક્સ પ્લસ ફોર ની ઝીરો પોઈન્ટ પાંચ ઘાત છે વાવા પદે જેને ગભરાવાનું નહીં ઝીરો પોઈન્ટ પાંચ ઘાત એટલે શું તો તમે વિચારી શકો છો કે એક્સ પ્લસ ફોર ની જો ઝીરો પોઈન્ટ પાંચ ઘાત હોય તો તમે આને આમ લખી શકો કે ઝીરો પોઈન્ટ પાંચ એટલે એકના છેદમાં બે એકના અડધા એટલે ઝીરો પોઈન્ટ પાંચ હવે એકના છેદમાં બે એટલે શું થઈ ગયું વર્ગમૂળ ઘાત એકના છેદમાં બે હોય એટલે વર્ગમૂળ એટલે આ જે પદ છે ને એને તમે આમ લખી શકો છો અને આ નેગેટિવમાં હોય ધારો કે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ હોય તો આ પદ છેદમાં લખવાનું ચલો બધાને ફેરવી નાખીએ તો અહીંયા આવશે એક્સ ઇન્ટુ ચલો વન પ્લસ હવે તમે અહીંયા જુઓ આ નેગેટિવ ઘાત છે એટલે મારે છેદમાં લખવાનું તો વન પ્લસ ટુ અપોન અંડર રૂટ એક્સ પ્લસ ફોર જો નેગેટિવ ઘાત હતી એટલે વર્ગમૂળ વાળું પદ ક્યાં લખવાનું છેદમાં ચલો આના છેદમાં છે ટુ માઇનસ અંડર રૂટ એક્સ પ્લસ ફોર ઝીરો પોઈન્ટ પાંચ ઘાત હોય એટલે વર્ગમૂળ નેગેટિવ હોય તો છેદમાં લખવાનું ચલો બીજા પદમાં આગળ વધીએ પ્લસ અંડર રૂટ એક્સ પ્લસ ફોર પ્લસ ફોર ઇન્ટુ અંડર રૂટ એક્સ પ્લસ ફોર ચાલો આવી રીતે પદ લખો ને એટલે એકદમ ઇઝી થઈ જશે હવે આપણે શરતમાં જવાનું કેવી શરત આવે કે અહીંયા જે એક્સ પ્લસ ફોર છે ને છેદમાં છે એટલે એમાં વર્ગમૂળ ની અંદર નું પદ આપણે નિયમ પ્રમાણે ઝીરો ને ઝીરો થી મોટું લઈએ છીએ પણ ઝીરો ન લેવાય કારણ કે આ છેદનું પદ ઝીરો થવું જોઈએ નહીં અને આ પદ પણ છેદમાં છે જુઓ એટલે પણ ઝીરો લેવાય નહીં ખબર પડે છે ને આ છેદનો પદ છે એમાં પણ વર્ગમૂળ વાળું પદ છે જુઓ તો આના પરથી તમારે નક્કી કરી લેવાનું છે તો શું નક્કી કર્યું ફરી વાર કે વર્ગમૂળ ની અંદરનું પદ છે તે ઝીરો થી મોટું હોવું જોઈએ ઝીરો નહીં લેવાનું કેમ કારણ કે છેદમાં છે નહીં તો છેદ ઝીરો થઈ જશે તો એક જ વાત આવશે ધ્યાન આપજો શું થાય તે જુઓ તો અહીંયા થયું ધ્યાન આપજો કે શરત આપણી આવી બને છે એક્સ પ્લસ ફોર બરાબર છે ઇઝ ગ્રેટર દેન ઝીરો ઝીરો નહીં લેવાનું ઝીરો થી કેવો લેવાનું મોટો લેવાનો માટે એક્સ ઇઝ ગ્રેટર દેન માઇનસ ફોર એક્સ ની કિંમત માઇનસ ચાર થી મોટી છે ઓકે હવે આટલું થઈ ગયું બરાબર છે હવે તમારે બીજું એ જોવાનું આ એક કિંમત આવી ગઈ કે એક્સ ઇઝ ગ્રેટર દેન માઇનસ ફોર તથા હવે તમારે આ છેદ જોવાનો આ છેદ પણ ઝીરો થવો જોઈએ નહીં કયો છેદ હા આ છેદનું પદ પણ ઝીરો ન થવું જોઈએ આપણે આ લખ્યું એના પરથી શું ફાયદો થઈ ગયો કે આ વર્ગમૂળમાં એક્સ પ્લસ ફોર છે ને એની કિંમત ઝીરો ન આવે ઝીરો થી મોટી આવે એટલે ધન જ આવશે બરાબર છે જયારે એક્સ ની કિંમત આવી લેશો એટલે આ પદ ઝીરો થશે નહીં છેદ ઝીરો થશે નહીં ઓકે
ચાલો હવે આગળ વધીએ તો આ રાઉન્ડ કર્યો તે 0 લેવાની કારણ કે છેદનું પદ છે છેદનું પદ કોઈ દે 0 લેવાનું તથા 2 માઈનસ અંડર રૂટ x + 4 ઇઝ નોટ ઇક્વલ ટુ 0 આ પદ 0 લેવાનું નહીં બરાબર છે આગળ વધીએ અહીંયા કેમ આવું લખો કારણ કે વર્ગમૂળની અંદરનું પદ 0 ને 0 થી મોટું હોય આ ખાલી 0 થી મોટું લીધું 0 નહીં લીધો ક્યાં કારણ કે 0 લેવાથી આ છેદ કેવો થઈ જાય 0 આ છેદમાં છે ને એ 0 થવું જોઈએ નહીં ઓકે એટલે આપણે ખાલી શું લેવાનું ગ્રેટર ધેન 0 લઈએ હવે આ છેદનું પદ 0 હોવું જોઈએ નહીં શરત લખી સાદરૂપમાં જઈશું ચલો નેગેટિવ પદને હું પેલી બાજુ લઈશ નોટ ઇક્વલ ની પેલી બાજુ એ નિયમ પ્રમાણે ચાલવાનું આ રીતે બંને બાજુ સ્ક્વેર કરીએ તો 2 નો વર્ગ થયો 4 ચાલો બંને બાજુ 4 4 નીકળીએ માટે 0 ઇઝ નોટ ઇક્વલ ટુ x માટે x ની કિંમત 0 લેવાય નહીં બરાબર છે હવે તમારે અહીંયા જવાબ શું આવ્યો તો x ની કિંમત -4 થી મોટી પરંતુ 0 લેવાની ના પડે છે હવે તમે વિચાર કરો કે -4 ધારો કે અહીંયા હોય અહીંયા 0 આવતો હોય આ બાજુ ધન ઇન્ફિનિટી હોય ઋણ ઇન્ફિનિટી આ સાઈડ છે -4 થી મોટી એટલે આ પોઈન્ટને ડાર્ક નહીં કર્યો અહીંથી તમે આમ નીકળી ગયા આ -4 થી મોટી છે પણ તમને અહીંયા કીધું છે 0 લેવાનો નથી તમે 0 લઈ લીધો છે હવે આપણે 0 ને કાઢી નાખવાનો તો આ પોઈન્ટ લેવાનો નહીં થઈ ગયો 0 લીધો નહીં તો જવાબ કેવો આવ્યો માટે પ્રદેશ આવશે -4 થી 0 વિવૃત અંતરાલ છે એટલે ગણતરીમાં આવે નહીં યોગ 0 થી ધન ઇન્ફિનિટી આ થઈ ગયો આપણો જવાબ જો 0 બંનેમાંથી એકે મને કારણ કે સાહેબ લખ્યો છે લખ્યો ભલે ને પણ એ લેવાનું નથી કારણ કે કયો અંતરાલ છે વિવૃત એટલે -4 થી 0 વિવૃત અને પછી વિવૃત 0 થી ઇન્ફિનિટી બંનેનો શું લેવાનો યોગ ગણ કારણ કે આ બંને ટુકડા તો લેવાના ને તો x ની કિંમત -4 થી મોટી પણ રસ્તામાં 0 આવે એ તમે લઈ શકો નહીં ગણા કે કેમ નો લેવાય લઈ લેશો તો પ્રોબ્લેમ થઈ જાય શું પ્રોબ્લેમ થઈ જાય ચાલો x = 0 લઈ લો અહીંયા અહીંયા લઈ લો તો 4 નો વર્ગમૂળ 2 4 વધ્યા ને વર્ગમૂળમાં 4 એનું વર્ગમૂળ 2 2 -2 0 તો છેદ કેવો થઈ ગયો 0 છેદ 0 થઈ જાય છે x = 0 લેવાથી માટે x = 0 લેવાનો ને એને આપણે આમાંથી કાઢી લઈએ આ થઈ ગયો આપણો જવાબ ચલો મિત્રો 30 માં દાખલો જો fx = વર્ગમૂળમાં 1 - મોડ ઓફ x છેદમાં 2 - મોડ ઓફ x નો પ્રદેશ નો થાય તો આવા દાખલા જોઈને ગભરાવો નહીં ઓકે તો આપણી પાસે કેટલી શક્યતા આવે તો ભાઈ બે શક્યતા આવે કે અંદરનો પદ અંશ અને છેદ બંને ધન હોય અથવા બંને ઋણ હોય તો પણ વર્ગમૂળમાં તો ધન જ થવાનું ને તો આપણે એક શક્યતા માટે લખીએ ને બાકીનામાં તમે ડાયરેક્ટ લઈ શકશો જો તો પહેલા તો આની માટે આપણે આમ લખી શકાય કે 1 - મોડ ઓફ x ની કિંમત 0 ને 0 થી મોટી હોય અને 2 - મોડ ઓફ x ની કિંમત 0 થી મોટી હોય એટલે આપણે આ ધન લીધું ને આમાં પણ ધન આવે એટલે ધન ભાગ્યા ધન એટલે ધન જ થવાનું 0 થી મોટી થવાનું અને અંશ 0 લઈ શકો છેદ 0 લેવાનું નહીં ઓકે હવે મિત્ર સાદરૂપમાં જઈએ તો 1 - મોડ ઓફ x એમાં - મોડ ઓફ x ને પેલી બાજુએ લઈશું માટે આપણને મળ્યું મોડ ઓફ x લેસ ધેન ઓર ઇક્વલ 1 હવે આવું આવે ત્યારે શું લખવાનું કે -1 લેસ ધેન ઓર ઇક્વલ x લેસ ધેન ઓર ઇક્વલ 1 બરાબર આ એક પદ આપણને મળ્યું હવે મિત્રો પહેલા આગળ વધીએ તો અહીંયા શું આવશે મોડ ઓફ એક્સ પેલી બાજુ લઈએ તો 2 ઇઝ ગ્રેટર ધેન મોડ ઓફ એક્સ ચાલો અને આમ ફેરવીને લખવાનું મોડ ઓફ એક્સ લેસ ધેન 2 હવે આવું આવે ત્યારે શું લખવાનું એ તમને યાદ જ છે બરાબર શું આવશે કે -2 લેસ ધેન એક્સ લેસ ધેન +2 હવે આ બંનેનો શું લેવાનો છેદ છેદ લેશો એટલે શું આ વિચાર તો ભાઈ ચોખ્ખી વાત છે કે -2 થી 2 હોય -2 થી 2 એમાં એક -1 થી 1 તો અંદર આવી જાય 100% બરાબર છે કે -1 થી 1 વાળો ભાગ આપણો બન્યો કે -1 લેસ ધેન ઓર ઇક્વલ x લેસ ધેન ઓર ઇક્વલ 1 તો આ આપણો એક જવાબ બન્યો બરાબર છે હવે મિત્રો આને આપણે એમ કહેવાય આગળ વધીએ તો -1 થી 1 સંવૃત અંતરાલમાં x છે ઓકે હવે બીજો ભાગ વિચારો તો બીજો ભાગ એટલે અથવા લખવાનું થયું ધ્યાન આપજો અથવા એટલે આપણે એને કહેવાય યોગ બરાબર છે અને એટલે શું લેવાનો છેદ અથવા એટલે શું લેવાનો યોગ બરાબર આ યાદ રાખવાનું અથવા બીજી શક્યતા શું આવે તો અંશનું પદ નેગેટિવ હોય છેદ નેગેટિવ હોય તો નેગેટિવ ભાગ્યા નેગેટિવ એટલે પોઝિટિવ થવાનું તો આપણે અંશનું પદ આવી રીતે લખી શકાય
કે 1 માઈનસ મોડ ઓફ x ચાલો લેસ ધેન ઓર ઇક્વલ 0 નેગેટિવ છે અથવા 0 છે 0 બી લઈ શકશો અને છેદનો પદ નેગેટિવ છે અને 0 લઈ શકશો નહીં જો બંને નેગેટિવ તો વર્ગમૂળમાં પોઝિટિવ થવાનું અંશ 0 તો 0 થવાનું 0 ભાગ્યા નેગેટિવ એટલે 0 થઈ જવાનું એટલે બંને માટે સત્ય બનશે ચાલો હવે આના માટે સાદરૂપમાં જઈએ તો 1 લેસ ધેન ઓર ઇક્વલ ટુ મોડ ઓફ x એનો મતલબ ફેરવીને લખીએ તો મોડ ઓફ x ગ્રેટર ધેન ઓર ઇક્વલ 1 ચાલો આવું આવે ત્યારે મેં તમને શીખવાડ્યું કઈ રીતે લખવાનું બે ટુકડા મળશે માટે x ઇઝ લેસ ધેન ઓર ઇક્વલ માઇનસ 1 કે x ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ 1 આ રીતે બે ટુકડા મળશે ચાલો પહેલામાં જઈએ માટે 2 લેસ ધેન મોડ ઓફ x ફેરવીને લખીએ મોડ ઓફ x ઇઝ ગ્રેટર ધેન 2 હવે આવું આવે ત્યારે બે ટુકડા મળે ફરી એક વખત માટે x ઇઝ લેસ ધેન માઇનસ 2 કે x ઇઝ ગ્રેટર ધેન 2 આ બંનેના બે ટુકડા મળ્યા છે બંનેના બે ટુકડા મળ્યા અને વિચારી લેવાનું કે આમાં બે ટુકડા છે ધ્યાન આપજો આમાં બે ટુકડા છે તમારી પાસે આ બાજુનું કિરણ અને પેલી બાજુનું કિરણ અહીંયા આવે માઇનસ 1 અહીંયા આવે પ્લસ 1 બરાબર માઇનસ 1 અને માઇનસ 1 થી નાનો છે આ બાજુ સમજો બરાબર આ બાજુનું 1 અને 1 થી મોટો છે x એટલે પેલી બાજુ આવી રીતે આમાં પણ બે ટુકડા મળ્યા છે આપણને ચાલો માઇનસ ઇન્ફિનિટી અહીંયા આવે માઇનસ 2 प्लस बे ने प्लस इन्फिनिटी ओके माइनस बे थी एक्स नानो छे आ भाग गणतरी में नहीं लेवाना आ बाजू खाली आवा माइनस बे लेवाना नहीं अहीं इक्वल हो तो लेवाना इक्वल नहीं એટલે नहीं लेवाना चलो बे थी मोटो बे लेवाना नहीं बे थी मोटो ना बाजू नो भाग आवशे ओके हवे आ बन्ने नो छेद लेवानो अने એટલે શું લેવાનો છેદ તો મિત્રો આ બંને નો છેદ લઈએ તો આપણે શું મળે कौन बनने हैं तो आ जे भाग है वो ते मैंने आ भाग है वो ते आ बनने नो छेद ले वाना बोलो छेद मशहूर से बहुत चुप कुछ कि माइनस एक थी आप बजो माइनस एक ने माइनस एक थी आप बजो आओ तो रस्ता में माइनस भी आवे इतने आ टुकड़ों आवे छेद में प्राण के आने अंदर आ टुकड़ों अंदर आवे ये इरिते आ जे एक थी आम जाओ शो एक ने एक थी मोटी ले शो दे मार बे थी मोटी दावे ने એટલે આ પૂરેપૂરો ભાગ આમાં આવી જાય તો ટુકડો આપણને મળ્યો x is less than minus 2 કે x is greater than 2 આ એનો છેદ મળ્યો બરાબર છે હવે આપણી પાસે બે જવાબ છે એક જવાબ આ છે બીજો જવાબ આ છે બંનેની વચ્ચે શું છે તો બંનેની વચ્ચે છે અથવા અથવા એટલે યોગ દેખાય ને અથવા એટલે શું લેવાનો યોગ તો બંનેનો હું યોગ લઈશ માટે 1 અને 2 પરથી ચાલો 1 અને 2 પરથી ધ્યાન આપજો 1 અને 2 પરથી શું લખવાનું છે બહુ ચોખ્ખી વાત છે 1 અને 2 પરથી આપણે પ્રદેશ લખીશું f નો પ્રદેશ પરથી માંગેલ પ્રદેશ લખો તો એ ચાલશે માંગેલ પ્રદેશ ચાલો પહેલા આ ભાગ લખી નાખવાનો માંગેલ પ્રદેશ બરાબર સંવૃત અંતરાલ માઇનસ 1 થી એ દેખાય ને સંવૃત અંતરાલ માઇનસ 1 થી છે હવે મિત્રો આ ભાગ લેવાનો યોગ હવે વિચાર કરો માઇનસ 1 થી 1 વાળો ભાગ એટલે વચ્ચેનો ભાગ છે કમ્પ્લીટ પછી આ કિંમત કઈ છે તો માઇનસ 2 થી નાની છે એટલે નેગેટિવ ઇન્ફિનિટી થી માઇનસ 2 વિરુદ્ધ યોગ પછી 2 થી મોટી એટલે 2 થી પોઝિટિવ ઇન્ફિનિટી તો મિત્રો આ થઈ ગયો આપણો જવાબ દેખાય ને કે માઇનસ 1 થી 1 એ તો ભાગ લેવાનો જ છે પણ આ તમને કેટલા ટુકડા મળ્યા વિચાર કરો આ જવાબમાં ટુકડા કેટલા બધા છે એ ધારો કે આ સંખ્યા રેખા છે આપણી આ જવાબ માટે હું દોરું છું ધ્યાન આપજો કે અહીંયા આવે 0 અહીંયા આવે માઇનસ 1 પ્લસ 1 અહીંયા પ્લસ 2 માઇનસ 1 પ્લસ 2 સોરી આ બાજુ માઇનસ 2 નેગેટિવ ઇન્ફિનિટી પોઝિટિવ ઇન્ફિનિટી હવે જો ટુકડા જો કેટલા છે તો સંવૃત અંતરાલ માઇનસ 1 થી 1 એટલે આ ભાગ થઈ ગયો જે અહીંયા આવેલો દેખાય ને ઘટો કર્યો તે પછી 2 થી મોટી એટલે આ બાજુનો ભાગ થઈ ગયો અને 2 થી નાની એટલે આ બાજુનો ભાગ થઈ ગયો અહીંયા ડાર્ક નહીં કરવાના માઇનસ 2 ને માઇનસ 2 થી નાની એટલે આપણે આ ભાગમાં માઇનસ 2 નહીં લેવાના જો વિરુદ્ધ અંતરાલ દેખાય ને તો માઇનસ 2 થી નાની એક આ ટુકડો મળ્યો જે આ છે બીજો આ મળ્યો વચ્ચેનો જે આ છે અને ત્રીજો મળ્યો આ જેની ઉપર જ છે મિત્રો આ થઈ ગયો આપણો જવાબ
તો આવા દાખલા જોઈને ગભરાવાનું નહીં, થોડું મગજ શાર્પ રાખીને કામ કરવાનું, બરાબર છે? બાકી સાયન્સ રાખ્યું છે તો હિંમત થી કામ કરવું. ચાલો જો ફરી વાર, વર્ગમૂળ છે એટલે અંદર નો પદ અંશ અને છેદ, ધન ધન હોય તો ધન આવશે, બંને ઋણ હોય તો ભાગાકારમાં તો ધન જ થવાનું ને. એટલે બે શક્યતા, પહેલી શક્યતામાં અંશની કિંમત ઝીરો ને ઝીરો થી મોટી, છેદ ની કિંમત ઝીરો થી મોટી, છેદ ઝીરો નહીં લેવાનું. ચાલો સાદરૂપ આપતા તમને આવડી ગયું, બંનેનો છેદ લેતા પણ આવડે છે. નંબર એક, હવે અંશની કિંમત ઝીરો ને ઝીરો થી નાની લેવાની અને છેદ ની કિંમત ઝીરો થી નાની લેવાની, બંને ઋણ ઋણ અથવા અંશ ઝીરો હોય તેના પરથી આ તમને મળશે બંને. હવે આ બંનેનો છેદ લેશો એટલે આ ટુકડાઓ આવશે, કારણ કે આ બંને ટુકડાની અંદર આવી જાય છે. હવે આપણે આ નંબર એક અને નંબર બે બંનેનો યોગગણ લખવાનો છે, કે માઇનસ ઇન્ફિનિટી થી માઇનસ બે, પછી સંવૃત અંતરાલ માઇનસ એક થી એક, અને છેલ્લે કયું આવે કે વિવૃત અંતરાલ બે થી ઇન્ફિનિટી, એટલે માઇનસ બે અને પ્લસ બે ગણતરીમાં આવે નહીં. તો આ થઈ ગયો આપણો જવાબ. ચલો મિત્રો, 31મો દાખલો, એફ એક્સ બરાબર વર્ગમૂળમાં લોગ એક ના છેદમાં મોડ ઓફ સાઈન એક્સ નો પ્રદેશ શું થાય. હવે તમે જાણો છો કે મોડ ઓફ હોય એટલે આ સંખ્યા તો ધન જ આવવાની, તો એક ના છેદમાં ધન સંખ્યા એટલે લોગ નો ઘટક ધન જ છે, એટલે એ શરત લખવાની જરૂર નથી. લોગ નો જ્યાં ઘટક કહેવાય એ ધન જ છે, અને ઘટક ધન હોય તો લોગ નું મૂલ્ય નેગેટિવ આવે જ નહીં, બરાબર? લોગ નું મૂલ્ય નેગેટિવ આવવાનું નથી, માટે ધ્યાન આપજો અહીંયા આ વર્ગમૂળના નિયમનું પણ પાલન થઈ જાય છે. હવે ખાલી એક જ નિયમ ચેક કરવાનો છે, કે આ છેદનું પદ ઝીરો આવવું જોઈએ નહીં. તો અહીંયા આ છેદનું પદ છે ને તે ઝીરો લેવાય નહીં, તો મોડ ઓફ સાઈન એક્સ ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો. હવે આ ઝીરો ક્યારે થાય, તો એક્સ બરાબર તમને યાદ હશે એકી કે બેકી સંખ્યામાં પાઈ લઈએ તો સાઈનની કિંમત ઝીરો થાય, જેમ કે સાઈન ઝીરો બરાબર ઝીરો, સાઈન પાઈ બરાબર ઝીરો, સાઈન ટુ પાઈ બરાબર ઝીરો, સાઈન થ્રી પાઈ બરાબર ઝીરો. આમ એકી કે બેકી સંખ્યા પાઈ અહીંયા એક્સ ની જગ્યા આવે તો સાઈન નું મૂલ્ય ઝીરો થાય. તો માટે એમ કહી શકાય કે એક્સ ઇઝ નોટ ઇક્વલ ટુ એન પાઈ, એન ઇઝ બિલોંગ્સ ટુ આઈ. આઈ છે એ પૂર્ણાંક સંખ્યા ગણ છે, પૂર્ણાંક સંખ્યા ગણ બરાબર, જેને આપણે ઝેડ પણ કહીએ છીએ, પણ જેડ બલી વાળા આઈ લખે છે ઘણી વાર. આ એટલે અંગ્રેજીમાં ઇન્ટીજર્સ, પૂર્ણાંકો, સેટ ઓફ ઇન્ટીજર્સ, પૂર્ણાંક સંખ્યાઓનો ગણ. તો આ લેવાના નથી, તો માટે પ્રદેશ આપણે લખવો હોય તો પ્રદેશ શું લખાય, તો એક્સ કેવો લેવાનો, તો પ્રદેશ બરાબર વાસ્તવિક સંખ્યાઓમાંથી કોઈ પણ એક્સ ની કિંમત લઈ લો, પરંતુ આ નહીં લેવાની, માઇનસ એન પાય. આમ લખો અથવા આમ લખો તો બધા સારું, ડબલ ગણ ન કરો તો સારું છે. આર માઇનસ એન પાય, જ્યાં એન ઇઝ બિલોંગ્સ ટુ આર, બરાબર? આ ઓપ્શન નો જવાબ થઈ જાય. વાસ્તવિક સંખ્યા ગણ આર માંથી આને બાદ કરી નાખ્યા. કેમ બાદ કર્યા? કારણ કે જો આવા એકી કે બેકી સંખ્યા પાય લેશો ને તો આ પદ ઝીરો થઈ જવાનું, છેદ ઝીરો થવો જોઈએ નહીં. માટે પ્રદેશ આવ્યો આર માઇનસ એક્સ ની આવી કિંમત કાઢી નહીં, બરાબર? એક્સ ની કિંમત ગમે તે આર માંથી વાસ્તવિક સંખ્યા ગણ માંથી લઈ શકો, પણ એકી કે બેકી સંખ્યા પાય કાઢી નાખવાના, બરાબર? ઘણા છોકરા કે એ વાસ્તવિક ગણાય તો વાસ્તવિક જ ગણાય. ધારો કે ટુ પાય, પાય બરાબર કેટલા છે, 3.14, 3.14 ગુણ્યા બે, 6.28 વાસ્તવિક સંખ્યા છે. એટલે આ એકી કે બેકી સંખ્યા પાય એ વાસ્તવિક સંખ્યા જ છે, આર માંથી એને કાઢી નાખવાની, બરાબર છે? એટલે આપણને શું મળી ગયો, પ્રદેશ. ચલો મિત્રો, 32મો દાખલો, લોગ એફ એક્સ બરાબર લોગ નો આધાર 10, ઘટક છે પાછો લોગ જ છે, લોગ નો આધાર 10, એનો ઘટક છે 1 પ્લસ એક્સ સ્ક્વેર. ઓકે, હવે આગળ વધીએ. તો પહેલી વાત એ, અહીંયા તમે જોશો ને તો આ પહેલા લોગ માટે આપણે નિયમ લગાડવો પડશે, બરાબર છે? આની માટે નિયમ લગાડી દઈએ છીએ. આ પહેલા લોગ નો ઘટક છે ઝીરો થી મોટો હોવો જોઈએ. તો લોગ આધાર 10 કૌંસમાં 1 પ્લસ એક્સ સ્ક્વેર ઇઝ ગ્રેટર ધેન 0, બરાબર છે? હવે બીજો નિયમ તમારે લગાડવાનો થયો, કયો? કે આ જે લોગ છે ને એમાં ધારો કે તમે x બરાબર 0 લઈ લીધું તો લોગ 1 આવે, લોગ 1 તો 0 થાય, એટલે આ લોગ લોગ 1 એટલે 0 થઈ ગયું, અને પછી આ લોગ જી બાકી ને તો લોગ 0 એ તો અવ્યાખ્યાયિત થઈ જાય છે. એટલે તમારે ધ્યાન રાખવાનું છે કે x બરાબર 0 લેવાનું નહીં, 0 લેશો તો રકમ કેવી થઈ જાય, અવ્યાખ્યાયિત. ચાલો હવે આમાં સાદરૂપમાં જઈએ, તો મેં તમને ફેરવતા ઓલરેડી શીખવાડી દીધો છે કે ઘટક ગ્રેટર ધેન 10 ની 0 ઘાત, આધાર ની ઘાત, આધાર એક થી મોટો હોય ત્યારે આવી રીતે અસમતા નહીં બદલે, પણ આધાર 0 થી 1 ની અંદર હોય
પસંદતા બદલવા હા એક અને એક થી મોટો હોય તો નહીં બદલતા ચાલો સાદરૂપ આપી દઈશું માટે 1 + x² is greater than 10 ની 0 ઘાત બરાબર 1 બંને બાજુ 1 નીકળી જાય x² greater than 0 હવે x ની કિંમત ધ્યાન આપજો અહીંયા 0 લેવાની નથી એટલે 0 થી મોટી એક જ શક્યતા બનશે નાની તમારે લેવાની નથી તો મિત્રો માટે આવશે x is greater than 0 બંને બાજુએ વર્ગમૂળ લીધો પરંતુ x ની કિંમત 0 લેવાની નથી નેગેટિવ લેશો તો કોઈ પ્રોબ્લેમ નથી પરંતુ અહીંયા તમારે 0 થી મોટી માટે હંમેશા સત્ય બનશે હવે 0 તો લેવાની ના પડી હતી મે અહીંયા ઓટોમેટિક નીકળી જ ગયો છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી તો માટે પ્રદેશ કેવો આવ્યો તો પ્રદેશ આપણને મળ્યો કે વિવૃત અંતરાલ 0 થી ઇન્ફિનિટી 0 થી મોટી ગમે તે સંખ્યા તમે લઈ શકશો તો કોઈ પ્રોબ્લેમ આમાં આવશે નહીં ઓકે તો કઈ નથી બહુ ઈઝી છે લોગનો ઘટક અહીંયા છે ને તો ઘટક હંમેશા 0 થી મોટો રાખવાનો આજે રાઉન્ડ કર્યો તેને ઘટક કહેવાય પહેલા લોગ માટે આને ઘટક કહેવાય એ 0 થી મોટો પછી તમારે ફેરવી નાખવાનું કે આધારની ઘાત હવે આનો ઘટક જો 1 + x² ઘટક પછી તમે લખી શકો આધારની ઘાત અસમતા એમ નમ કારણ કે આધાર 10 છે આધાર 1 થી નાનો હોય ત્યારે અસમતા બદલવાનું ચાલો 1 નીકળી ગયા માટે x² greater than 0 માટે x ની કિંમત 0 થી મોટી તમે લઈ શકશો 0 થી નાની લેવાની નથી ઓકે तो जवाब आप लोग कंप्लीट थी जैसे जवाब छे चाल એટલે આ જવાબ આપડા આન્સર પ્રમાણે કમ્પ્લીટ છે ચાલો મિત્રો 33 માં દાખલો આપડા માટે IMP છે fx બરાબર √ sin ઇન્વર્સ એવું નહીં બોલવાનું કે sin ની માઈનસ 1 ઘાત અહીંયા માઈનસ 1 ઘાત ની નથી અહીંયા માઈનસ 1 છે સંકેત છે ઇન્વર્સ ઇન્વર્સ એટલે પ્રતિવિધેય 12મા ધોરણમાં તમારે બીજો ચેપ્ટર આવશે પ્રતિવિધેય આખું ચેપ્ટર જ છે અત્યાર સુધી આવ્યું નથી પણ અત્યારે આપણે દાખલામાં આવ્યું છે એટલે ધ્યાન આપજો જેડબલી માં ગમે તે મિક્સ આવી જાય દાખલામાં 12મો જે ભણ્યા નથી તો એના પોઈન્ટ આવે છે એટલે ધ્યાન રાખવાનું તો √ sin ઇન્વર્સ 2x + 5/6 ઓકે હવે પહેલા આપણે એ લેવાનું કે વર્ગમૂળની અંદરનું પદ 0 ને 0 થી મોટું હોવું જોઈએ તો પહેલો નિયમ એ લઈએ તો ધ્યાન આપજો કે વર્ગમૂળની અંદરનું પદ છે sin ઇન્વર્સ 2x + 5/6 ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ 0 ચલો 5/6 ને હું પેલી બાજુ લઈ લઈશ मटे साइन इनवर्स 2x ग्रेटर देन और इक्वल माइनस 5/6 अबे बन्ने बाजू ये साइन विधेय लगाड़ी शो मटे साइन कौशमा साइन इनवर्स 2x इज ग्रेटर देन और इक्वल टू साइन माइनस 5/6 बराबर छे विधेय अने आ प्रतिविधेय निकळी जाय साइन साइन इनवर्स निकळी जाय कॉस कॉस इनवर्स निकळी जाय टेन टेन इनवर्स निकळी जाय आ मुडी जेम ने बोलवा तो मटे वध्या 2x ग्रेटर देन और इक्वल टू चलो sin पाई बाय 6 ની કિંમત બધાને આવડે છે sin पाई बाय 6 sin 30 એટલે 1/2 અહીંયા માઈનસ છે એટલે -1/2 લેવાના કારણ કે sin કેવું વિધેય છે અયુગ્મ વિધેય અયુગ્મ વિધેય હોય તો માઈનસ હોય તો માઈનસ લેવાના ઓકે ચાલો હવે અહીંયાથી આપણે એમ કહી શકાય કે બે પેલી બાજુ x is greater than or equal to -1/4 x ની કિંમત -1/4 અને એનાથી મોટી છે હવે આગળ વધીએ ધ્યાન આપજો આ એક પોઈન્ટ આપણને મળી ગયો છે હવે બીજા પોઈન્ટ માટે જઈએ તો જે આ પદ છે ને sin ઇન્વર્સ 2x એમાં ધ્યાન આપજો pi/6 ને મે પહેલી બાજુ લીધા એટલે કેવા આવ્યા -pi/6 એટલે આ જે પોઈન્ટ છે ત્યાંથી હવે ફરીવાર શરૂઆત કરવાની છે તો જરા ધ્યાન આપજો શું લખું તે અહીંયાથી હું ફરીવાર શરૂઆત કરું કે sin ઇન્વર્સ 2x ની કિંમત -pi/6 અને એનાથી મોટી છે तो माइनस पाई बाय सिक्स अने ना थी मोटी जे साइन इन्वर्स टू एक्स आई परंतु मोटी इटले हमने मनन सुधी नो जे तो क्या सुधी आवे तो साइन इन्वर्स माटे तमार मोटे रखवानु छे के माइनस पाई बाय टू थी पाई बाय टू सुधी मा आवे बराबर माइनस पाई बाय टू थी पाई बाय टू सुधी मा आवशे क्या तो एकम वर्तुळ मा तमने याद हशे अहींया आवे माइनस पाई बाय टू अहींया आवे प्लस पाई बाय टू એટલે ધ્યાન આપજો આ 0 ને આને આપણે પાઈ લઈએ અને બીજું નામ અને માઈનસ પાઈ બરાબર છે જો ઉપરથી ફરી ના હો તો પાઈ નીચેથી ફરી ના હો તો માઈનસ પાઈ હવે આ ભાગ કયો છે તો આટલો ભાગ છે આ પહેલું ચરણ છે અને આ ચોથું ચરણ છે હવે આપણે આગળ વધીએ તો અહીંયા sin ઇન્વર્સ માટે -pi/6 અને એનાથી મોટી વાત છે તો -pi/6 ક્યાં આવે તો અહીંયા આવે આ છે -pi/6 તો આપણે ત્યાંથી
અહીંયા સુધીના ભાગમાં રહેવું પડે। साइन इनवर्स हमेशा पहला ने चौथा चरण में आटला भाग में ज रहे आनी बार जाए ने आनी बार जाए तो खोटू कहो। तो अपने जो साइन इनवर्स माइनस पाई बाय सिक्स और एनाथी मोटू छे अहीं छे माइनस पाई बाय सिक्स मोटू मोटू एटले ऊपर जाऊं क्या सुधी जाए पाई बाय टू सुधी जाए आनी किंमत पाई बाय टू और पाई बाय टू थी नानी एनाथी मोटू न थाय नहींतर अव्याख्या थई जाय। चलो हवे आपणे सादरूप में जोईए तो बच्चों केवा छे बधाने साइन लगाड़ी देवानुं मटे साइन माइनस पाई बाय सिक्स लेस देन और इक्वल टू चलो अहीं साइन लगाड़िए साइन साइन इनवर्स टू एक्स पेला ने पण साइन लगाड़ी देवानुं साइन पाई बाय टू। चलो हवे आनी किंमत हमणां आपणे ऊपर लाव्या तो तमे जोई शको छो बराबर केटली किंमत हती माइनस वन बाय टू अथवा तमने आवडे छे साइन पाई बाय सिक्स वन बाय टू ने माइनस छे तो माइनस वन बाय टू। चलो विधेय प्रतिविधेय काढी नाखवाना टू एक्स साइन नेव साइन नेव नी किंमत एक हवे बधाने बे वडे भागी नाखे तो माइनस वन बाय फोर लेस देन ओर इक्वल टू एक्स लेस देन ओर इक्वल टू वन बाय टू। तो आना पर थी आपणो जवाब नक्की थई जाय जो आ भाग छे तो आमां छे माटे ध्यान आपजो माटे प्रदेश प्रदेश आपणे मळ्यो संवृत अंतराल माइनस वन बाय फोर थी वन बाय टू बराबर आ थई गयो आपणो जवाब। तो आम जुओ तो सहेलो छे एटले बधो डेन्जर नथी। घना छोकरा एम के साहेब आ भाग न लखीए अने सीधो आ भाग ज लखीए तो कोई प्रॉब्लम नथी चालशे। तो आ भाग केवी रीते नक्की करवानो ए जुओ के आ जे लख्युं ने अहींया जे आटले सुधी तो तमारे लखवानुं छे अहींया सुधी आ तो खबर ने वर्गमूळ नी अंदर ऊपर जीरो ने जीरो थी मोटू पछी पाई बाय सिक्स ने पेली बाजू लीधा। हवे अहींयाथी आपणे वात चालू थाय के आ जे पद छे साइन इनवर्स ए माइनस पाई बाय सिक्स अने एनाथी मोटू छे मोटू पण क्यां सुधी आवे तो पाई बाय टू सुधी जावे एनाथी बहार न जाय। तो न्यांथी तमारे ध्यान आपजो आ जे बॉक्स कर्युं ते बॉक्स आ छे पछी आपणे एनी साथे जॉइंट कर्युं के आ प्रतिविधेयनी किंमत पाई बाय टू सुधी आवे एनाथी मोटी न थाय ओके। पछी बधाने साइन लगाड़ी दो पछी आटलुं तमे न लखो तो चालशे अहींयाथी डायरेक्ट आ लई शकशो आ समझ पड़े वधारे एटले मैं लख्युं छे। हवे बधाने साइन लगाड्युं साइन माइनस पाई बाय सिक्स इज माइनस वन आ विधेय प्रतिविधेय निकली जाय छे वध्युं टू एक्स then after sin pi by 2 is equal to 1 okay divide by 2 આ બધા પદને બે વડે ભાગો તો એટલે આપણો જવાબ આવી જાય છે કેવો જવાબ આવ્યો પ્રદેશ સંવૃત અંતરાલ -1/4 થી 1/2 આ થઈ ગયો આપણો જવાબ।